Painted, Painless Learning. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું ગુજલીસ સિરીઝની અંદર, જેમાં આપણે શીખીએ છીએ સ્પોકન ઇંગ્લિશ. 45 દિવસનો ટાર્ગેટ છે. 45 દિવસમાં રમરમાટી ચમચમાટી ભમભમાટી ઇંગ્લિશ થોડું ઘણું આપણે બોલતા શીખી જઈએ, એનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. તમે વી, યુ, આર, ધે, અવર અને ધેરનો ઉપયોગ કરીને કેમ આપણે એક વચનમાંથી બહુવચન બનાવી શકીએ વાક્ય, એની ગઈકાલે પ્રેક્ટિસ કરી લીધી છે અને તમે વિડીયો જોઈ લીધો હશે. અને ન જોયો હોય તો ચિંતા ન કરો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એની અંદર જાઓ, તમને જોવા મળી જશે આની પહેલાના 10 વિડીયો. અને તમે 10 વિડીયો જોઈ જશો તો ડેફિનેટલી ગેરંટી આપું છું કે તમે ઇંગ્લિશ બોલતા થઈ જશો. ડિયર સ્ટુડન્ટ્સ, હવે તમે અહીંયા જોઈ શકો છો ભાઈ, ટન આ આપણે બધું ગઈકાલે શીખી ગયા હતા. આપણે આ ખાલી જગ્યા પણ પૂરી હતી. આજે આપણે 2 એક્સરસાઇઝ કરવાના છીએ, 2 પ્રશ્ન. કે રેખાંકિત શબ્દ આપ્યો છે એ કાઢીને કાઉન્ટ્સમાં જે શબ્દ આપ્યો એનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવવાનું છે. અને બીજું, તમારું અને મારું પ્રિય ગુજરાતીમાંથી ઇંગ્લિશ કરવાનું છે, અંગ્રેજી કરવાનું છે, બરાબર ને? ચલો, આર યુ રેડી? આપણે મોજ કરવાના છીએ, મજા કરવાના છીએ અને જોવાના છીએ. હવે ડિયર સ્ટુડન્ટ્સ, આપણે વાત કરીએ કે આ વાક્યનું આપણે ફેરવવાનું છે. કેવી રીતના ફેરવશું? દાખલા તરીકે આઈ નીચે અંડરલાઈન આપીશ એટલે આઈ કાઢવાનું, એની જગ્યાએ કાઉન્ટ્સમાં હી આપ્યું એટલે હી લગાડવાનું. પણ આઈની બદલે હી લગાડશું તો બીજા બધાએ ચેન્જીસ કરવા પડે ને, આમનામ તો હાલે નહીં, તો એ ચેન્જીસ આપણે કરીશું. ચલો, જાગોશ બધાય. આને આપણે થોડુંક મોટું કરી નાખીએ. ટન થોડું હાલ ભાઈ, આવી જાજી મોટું, અમારે ઘણું બધું લખવાનું છે. હા, થઈ ગયું મોટું. હાલો, જો પેલું વાક્ય શું છે ભાઈ? આઈ એમ અ મેન. હવે આપણને કીધું ભાઈ તમે આઈને કાઢો અને એની જગ્યાએ હી લગાડો, તો આપણે શું કરશું? હી, ઓય બાપા, આ તો બહુ જાડી છે પેન. ટુમ. ઓકે, ચલો અહીંયા લખીએ, હી ઇઝ અ મેન. બરાબર. આઈની બદલે જ્યારે હી લગાડીએ ત્યારે આઈ, એમની બદલે શું થઈ જાય? હી ઇઝ અ મેન. નાના છોકરાની ખબર પડે, બરાબર ને? ચલો, એના પછી યુ આર અ વુમેન. બરાબર, યુની જગ્યાએ તમારે શી લગાડવાની છે એટલે શું આવશે? શી ની સાથે આવે ઇઝ. શી ઇઝ અ વુમેન. બરાબર ને? તે વુમેન છે. હાલો, ક્લિયર થઈ ગયું? એના પછી આપણે ચર્ચા કરીએ, શી ઇઝ એન એક્ટ્રેસ. તો શી ની જગ્યાએ આપણે ધે લગાડવાનું છે. તો અહીંયા બહુ વચન થાય, તો ધેની સાથે આર આવે એટલે ધે આર, પછી શું આવશે? એક્ટ્રેસ. બરાબર, અહીંયા જે છે આર્ટિકલ નહીં લાગે. ઓકે, ધે આર એક્ટ્રેસ. હવે ધે આર એટલે બહુ વચન થાય, એટલે ખાલી એક્ટ્રેસ નહીં આવે, એક્ટ્રેક્સિસ. બરાબર ને? ઈએસ લાગશે. બરાબર, એટ્રેક્સ. હાલો, ક્લિયર થઈ ગયું ભાઈ? ઓકે, હાલો. એના પછી ધેટ ઇઝ અ ગ્લાસ. એનું ગુજરાતી શું થાય? પેલો ગ્લાસ છે. બરાબર ને? ઓકે, તો હવે આપણે અહીંયા ધેટની બદલે ધોઝ કરવાનું છે, તો ઇઝ ની બદલે આર થઈ જશે, બહુ વચન થઈ જશે, એટલે અહીંયા શું થઈ જશે? ધોઝ આર. હવે અહીંયા ગ્લાસની જગ્યાએ શું થઈ જાય? બહુ વચન, ગ્લાસીસ. એટલે આપણે કરી નાખશું ધોઝ આર ગ્લાસીસ. બરાબર ને? ઈએસ ક્યારે લગાડવાનું એ બધું આપણે શીખી ગયા છીએ એના પહેલા લેક્ચરમાં. હજુ સુધી ન જોયું હોય તો પ્લેલિસ્ટ જુઓ, નીચે આપેલું છે, એની અંદર સરસ મજાના બધા વિડીયોઝ છે, જોઈ લો. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આ મહેનત કરીએ છીએ, જોરદાર મહેનત છે, બધાય નથી કરતા. આ મહેનત એટલા માટે કરીએ છીએ કે આપણું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ થાય અને આપણે આગળ આપણું કેરિયર બિલ્ડઅપ કરવાનું છે, એમાં આપણને ઉપયોગી સાબિત થાય. એના માટે તમારે રોજ વિડીયો જોવો પડશે, અને રોજ વિડીયો જોવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડે ને. તો હજુ સુધી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોઝને લાઇક કરો, કે જેથી કરીને તમે સરસ મજાનું ઇંગ્લિશ બોલતા શીખી જાઓ. એના પછી ધીસ ઇઝ હિઝ બોક્સ. બરાબર ને? ધીસ ઇઝ હિઝ બોક્સ. આ તેનું બોક્સ છે. તો અહીંયા ઇઝની બદલે તમારે આર કરવાનું છે, તો અહીંયા ધીસની બદલે ધીઝ, THESE, ધીઝ આર હિઝ એમનમ, અને બોક્સની બદલે થઈ જશે બોક્સિસ. બરાબર ને? ક્લિયર થઈ ગયું ભાઈ? તો આવી રીતના આપણે વાક્યને બદલી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે લોકોએ હજુ સુધી જો પેઇન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ખાસ પેઇન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, જે ધોરણ 6 થી લઈને 10ના વિદ્યાર્થીઓ માટે છે, જેમાં ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ, ગુજરાતી બધા વિષયના વિડીયોઝ છે. સાથે લાઈવ લેક્ચર્સના પણ તમને એડવાન્ટેજ મળે છે, અને સાથે આઈએમપી ક્વેશ્ચન્સ પણ મળે છે, PDF પણ મળે છે, અને તમે તમારા ડાઉટ્સ પણ પૂછી શકો છો, અને પૂરા ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે તમારી કમ્પેરિઝન પણ કરી શકો છો. તો હજુ સુધી જો તમે
પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તો ઝડપથી કરી લ્યો, અને ભાવનગર રહ્યો છો તો આલ્ફા એકેડમીનો સંપર્ક કરો. એનો નંબર છે 63 52 38 24 65 63 52 38 24 65. આ એકેડમી જે છે એ સ્ટાન્ડર્ડ 8 to 12 ફોર ધી ગુજરાતી મીડિયમ એઝ વેલ એઝ ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ માટે છે, જેની અંદર આપણે સરસ મજાની આપણી 25 ફેકલ્ટીઝની ટીમ કામ કરી રહી છે, અને જોરદાર જબરદસ્ત અને સરસ મજાનું રિઝલ્ટ છોકરાનું ઇમ્પ્રૂવ કરવા માટે મથી રહી છે, મહેનત કરી રહી છે. સો તમે વેઇટ ન કરો, ભાવનગર રહો છો તો પણ પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આલ્ફાનો સંપર્ક કરો. આખા ગુજરાતમાં ગમે ત્યાં રહેતા હો, આલ્ફા હોય કે ન હોય પણ પેન્ટેડ તો છે જ, ડાઉનલોડ કરી લો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જે કરવાનું છે ટણટણાન, અને આપણે નાનું કરી નાખીએ. આવી જા ભાઈ બન, લે 234%માંથી 100% થઈ ગયા. ઓકે, હવે આપણે શું કરવાનું છે ભાઈ, તો કે આ જે વાક્ય આપ્યા છે એ વાક્યનું આપણે ઇંગ્લિશમાં ફેરવવાનું છે. એ બધા વાક્યનું હું ઇંગ્લિશ બોલીશ, લખીશ નહીં, એક જ વાક્યનું લખીશ. બાકી બધા વાક્યનું ઇંગ્લિશમાં તમારે હોમવર્કમાં લખીને મને મોકલવાનું છે. અને કોઈ નવા શબ્દ છે કે જે તમને નથી ખબર તે બધા અહીંયા આપ્યા છે. દાખલા તરીકે ચિત્રને પિક્ચર કહેવાય, તેમનું એટલે ધેર, સૈનિકને સોલ્જર કહેવાય, બંદૂક એટલે ગન કહેવાય, રસોડું એટલે કિચન કહેવાય, બંગડીને બેંગલ કહેવાય. બરાબર, આ બધી વસ્તુ અહીંયા આપેલી છે. આ સ્પેલિંગ તમારે ખાસ પાકા કરી લેવાનું છે. આની PDF નીચે મુકાઈ જશે. તમારે આ બધા વાક્યનું, એક વાક્યનું કરાવીશ, બાકીના 9 વાક્યનું હું ઇંગ્લિશ તમને સમજાવી દઈશ, પણ તમારે લખીને હોમવર્ક મોકલવાનું છે. 72 72 86 86 71 નંબર ઉપર. જે વિદ્યાર્થીઓ આ નંબર ઉપર હોમવર્ક મોકલશે એને ફાયદો એ થશે કે એના માટે સ્પેશિયલી લાઈવ લેક્ચર હશે સ્પોકન ઇંગ્લિશના, કે જેમાં એ વિદ્યાર્થી સાથે ઇંગ્લિશ બોલવાની પ્રેક્ટિસ આપણે કરીશું. પેલું વાક્ય જોઈએ આપણે. આ અમારા ચિત્રો છે, આ અમારા ચિત્રો છે. બરાબર ને, ચિત્રો બહુ વચન છે તો આપણે શું કહેશું? ધીઝ આર અવર પિક્ચર. આપણે શું કહેશું? ધીઝ આર. કેમ લખાશે? THESE, ધીઝ. આપણે થોડોક પોઈન્ટ જે છે પેનનો એ મોટો કરી નાખીએ, ટોમ. ઓકે, ધીઝ, THESE, ધીઝ આર અવર પિક્ચર. બરાબર ને, પિક્ચર પાછળ એસ લાગશે, પિક્ચર્સ. ધીઝ આર અવર પિક્ચર્સ. આ અમારા ચિત્રો છે. હવે તમને પિક્ચરનો સ્પેલિંગ ન આવડતો હોય, ચિત્રને ઇંગ્લિશમાં શું કહેવાય તો વાક્ય આપેલું જ છે. ચિત્ર, સોરી, શબ્દ આપેલા છે. ચિત્રને શું કહેવાય? પિક્ચર. પિક્ચરનો સ્પેલિંગ PICTURE. અને બહુ વચન કરવું છે એટલા માટે પાછળ એસ લાગ્યો. તો આ તમારે સ્પેલિંગ પાકા કરી લેવાના છે. આગળ જોઈએ, એના પછી શું છે? પેલા તમારા ચિત્રો છે. પેલા એટલે ધોઝ આર યોર પિક્ચર્સ. બરાબર ને, તો હવે એનું ઇંગ્લિશ શું થાય? ધોઝ આર યોર પિક્ચર્સ. પેલા તમારા પિક્ચર્સ છે. સમજાણું કે નહીં? સો ડિયર સ્ટુડન્ટ્સ, તમે આવી રીતના ઇંગ્લિશમાં તમારે વાક્ય બનાવીને મોકલવાના છે. આ બધા હું તમને ઇંગ્લિશ કરતા શીખવાડ દઉં, પણ લખવાના તમારા છે, કારણ કે એનાથી સ્પેલિંગ પણ પાકા થઈ જશે ને બીજું કે લખવાની પ્રેક્ટિસ થઈ જશે તો બોલતા પણ આવડી જશે, મગજમાં વાક્ય બેઠી જશે. હવે આ શું છે? આ અમારા ટીચર છે, આ અમારા શિક્ષક છે, આ અમારા. સો ધીસ ઇઝ અવર ટીચર. બરાબર ને, આ અમારા ટીચર છે. પછી અમે તેમના વિદ્યાર્થીઓ છીએ. અમે એટલે કે વી આર. બરાબર. હવે અહીંયા શિક્ષિકા લખ્યું હોય તો છોકરી થઈ, પણ શિક્ષક લખ્યું એટલે પુરુષ છે. બરાબર. અમે તેમના વિદ્યાર્થી છીએ. વી આર હિઝ સ્ટુડન્ટ. હર નહીં આવે, હિઝ આવશે, કારણ કે અહીંયા શિક્ષક એ પુરુષ છે અને અહીંયા શિક્ષિકા હોત તો આપણે સમજત કે તો હર લખત સ્ટુડન્ટ. બરાબર ને, એટલે અહીંયા શું લખશું? બીજું વાક્ય, વી આર હિઝ સ્ટુડન્ટ્સ. બરાબર, અમે તેના વિદ્યાર્થી છીએ. ખ્યાલ આવ્યો કે નહીં? તો પેલું વાક્યનું ઇંગ્લિશ તમારે કરવાનું. આવા જે અઘરા છે કરાવતો જઈશ. એના પછી શું છે? મારી પાસે ફૂલો છે. આઈ હેવ ફ્લાવર્સ. મારી પાસે, આઈ હેવ ફૂલો, ફ્લાવર્સ. બરાબર, આઈ હેવ ફ્લાવર્સ. મારી પાસે ફૂલો છે. તેમનો રંગ લાલ છે. પછી તેમનો એટલે ઇટ ઇઝ રેડ કલર. બરાબર ને, ધેર કલર ઇઝ રેડ. ઓકે, તેમનો રંગ લાલ છે. તેમનો એટલે ધેર કલર ઇઝ રેડ. તેમનો કલર લાલ છે. ધેર કલર ઇઝ રેડ. તેમનો રંગ લાલ છે. એના પછી તેઓ ખેડૂત છે. તેઓ ખેડૂત છે એટલે ધે આર ફાર્મર્સ. તેઓ ખેડૂત છે, ધે આર ફાર્મર્સ. અને પેલા
તેમના બળદ છે. પેલા તેમના બળદ છે એટલે શું થાય? ધોઝ આર. હવે અહીંયા આવશે ધેર. ધોઝ આર ધેર. બળદને કહેવાય ઓક્સ, પણ અહીંયા બળદો છે એટલે ઓક્સીસ. બરાબર ને? બરાબર. એટલે ધોઝ આર ધેર ઓક્સીસ. બરાબર. આનું શું થશે ઇંગ્લિશ? ધોઝ આર ધેર ઓક્સીસ. બરાબર. હવે તમે કદાચ અહીંયા બુલોક્સ લખશો તોય વાંધો નથી. એના પછી તમે સૈનિક છો. તમે સૈનિક છો. તમે સૈનિક છો. યુ આર સોલ્જર. યુ આર સોલ્જર. સિમ્પલ છે. તમે સૈનિક છો. એના પછી આ તમારી બંદૂક છે. આ તમારી બંદૂક છે. ધીસ ઇઝ યોર ગન. આ તમારી બંદૂક છે. ધીસ ઇઝ યોર ગન. બહુ ઇઝી છે. તમે સૈનિક છો. યુ આર સૈનિક. સૈનિક નો કહેવાય સોલ્જર કહેવાય. યુ આર સોલ્જર. અને આ તમારી બંદૂક છે. ધીસ ઇઝ યોર ગન. એના પછી પેલી મારી બા છે. પેલી એટલે ધેટ ઇઝ માય મધર. બરાબર ને? પેલી મારી બા છે. ધેટ ઇઝ માય મધર. પછી તે રસોડામાં છે. એનું ઇંગ્લિશ શું થાય? શી ઇઝ ઇન ધી કિચન. તે રસોડામાં છે. એના પછી પેલી છોકરી મારી બહેન છે. પેલી છોકરી મારી બહેન છે. બરાબર. ધેટ ગર્લ ઇઝ માય સિસ્ટર. પેલી છોકરી મારી બહેન છે. ધેટ ગર્લ ઇઝ માય સિસ્ટર. પછી આ તેની બંગડીઓ છે. આ તેની બંગડીઓ છે. તો એનું બહુવચન શું થાય? ધીઝ આર હર બેંગલ્સ. હવે બેંગલ્સ નો સ્પેલિંગ ના આવડતો હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો અહીંયા આપણે લખ્યો છે કેમ કે બેંગલ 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 બેંગલ. ધ થિંગ ઇઝ ધેટ યસ બંગડી બેંગલ્સ. બરાબર ને? BANGLE. બરાબર. હવે બી એંગલ એવું તમે કરી શકો. હવે ઘણી વખત ઇંગ્લિશના સ્પેલિંગ યાદ રાખવામાં લોચા પડતા હોય તો બેંગલનો સ્પેલિંગ હું યાદ રાખવાનું? બી એંગલ. એંગલનો સ્પેલિંગ ANGLE. જો આવડતો હોય તો આગળ ખાલી બી લગાડવાનો. બેંગલ. વાત થઈ ગઈ પૂરી. બરાબર. તો ધીઝ આર હર બેંગલ્સ. બરાબર. પાછળ એસ લાગશે ને ભાઈ, કારણ કે બહુ વચન છે એટલે બેંગલ્સ. એના પછી પુરુષ અને સ્ત્રીઓ રસ્તા ઉપર છે. મેન એન્ડ વુમેન. જો પુરુષો એટલે મેન, MEN. MN નહીં લખવાનું. મેન એન્ડ વુમેન આર ઓન ધી રોડ. રસ્તા ઉપર છે. મેન એન્ડ વુમેન આર ઓન ધી રોડ. તેઓ તેમના ઘરમાં નથી. દે આર નોટ ઇન ધેર હાઉસીસ. તેઓ તેમના ઘરમાં નથી. દે આર નોટ ઇન ધેર હાઉસીસ. તેઓ તેમના ઘરમાં નથી. પેલા બિલાડાના બચ્ચા છે. તો હવે તો પેલા એ ખબર પડવું જોઈએ કે બિલાડાના બચ્ચાને શું કહેવાય? એને કહેવાય કિટન. શું કહેવાય? કિટન. જો એનો સ્પેલિંગ KITTEN. જો આવું ન આવડતું તો જોઈ લેવાનું. બિલાડાના બચ્ચાને કહેવાય કિટન. તો હવે આપણને શું કીધું? પેલા બિલાડાના બચ્ચા છે. સો આપણે પેલા એટલે આપણે કહી શકીએ કે ધોઝ આર કિટન. બરાબર ને? પેલા બિલાડાના બચ્ચા છે. ધોઝ આર કિટન. પેલી સફેદ બિલાડી તેમની માતા છે. પેલી સફેદ બિલાડી એટલે કે ભાઈ ધેટ સફેદ બિલાડી એટલે વ્હાઈટ કેટ ઇઝ તેમની માતા છે એટલે ધેર મધર. બરાબર ને? MOTHER મધર. ખ્યાલ આવી ગયો કે નહીં? તો તમારે આ વાક્યનું આવી રીતના ઇંગ્લિશ કરવાનું છે. પેલી સફેદ બિલાડી ધેટ વ્હાઈટ કેટ ઇઝ તેમની માતા છે ધેર મધર. બરાબર. પેલી કેરીઓ છે. પેલી કેરીઓ છે એટલે પેલી ધોઝ આર મેંગોઝ. બરાબર. પેલી કેરીઓ છે ધોઝ આર મેંગોઝ. તે પાકી કેરીઓ છે. તો પાકી કેરીને કહેવાય એકચ્યુઅલી રાઈપ. શું કહેવાય? રાઈપ. પાકીને શું કહેવાય? રાઈપ. હવે આપણને કીધું છે કે તે પાકી કેરી છે તો આપણે શું કહેશું? દે આર પાકી કેરી છે. દે આર વાઇપ મેંગોઝ. ક્લિયર થઈ ગયું? ધન પેલી કેરીઓ છે એટલે આપણે શું કહેશું? ધોઝ આર મેંગોઝ. નંબર 1. બીજું તે પાકી કેરી છે. તે પાકી કેરીને શું કહેવાય ભાઈ? તો કે ભાઈ દે આર રાઇપ મેંગોઝ. ક્લિયર થઈ ગયું? તો આવી રીતે આપણે આ ગુજરાતીનું ઇંગ્લિશ મેં કરાવ્યું છે. આ જેટલા વાક્ય બાકી છે બધા વાક્ય તમારે લખીને આ નંબર ઉપર મોકલવાના છે. જે વિદ્યાર્થીઓ મોકલ્યા એની સાથે આપણે 1 to 1 વાત કરીશું. ઇંગ્લિશ બોલવાની પ્રેક્ટિસ કરીશું કે જેથી કરીને તમારું, મારું અને આપણા બધાનું ઇંગ્લિશ સરસ મજાનું સુધરે. જો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ખાસ તમારા મિત્રોમાં શેર કરો. પેન્ડેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. ભાવનગરમાં રહો છો તો આલ્ફા એકમની મુલાકાત લો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ. Painted, Painless Learning.